તો હેલો દોસ્તો, કેમ છો બધા? આઈ હોપ કે તે બધા મજામાં થશો. તો તમારે પણ તમારા યુટ્યુબ વિડીયો માટે પ્રોફેશનલ ઇન્ટ્રો બનાવવો છે, પરંતુ તમને એ નથી ખબર પડતી કે ક્યાંથી બનાવો, કઈ રીતે બનાવો, અને એ ઇન્ટ્રોમાં વોટરમાર્ક ન આવે એવો ઇન્ટ્રો ફૂલ એચડીમાં ક્યાંથી બનાવો. તો આ વિડીયોને છે ને પહેલેથી લઈ અને છેલ્લે લગી જરૂરથી જોજો. હું તમને આ વિડીયોમાં છે ને પ્રોફેશનલ ઇન્ટ્રો ક્યાંથી બનાવો, કેવી રીતે બનાવો, અને પણ ફૂલ એચડીમાં કેવી રીતે બનાવવો એ બધું શીખવાડવાનું છે. ઠીક છે? એ પણ મોબાઈલથી જ હું શીખવાડવાનું છું. ઠીક છે? તો તમારે શું કરવાનું છે? આ વિડીયોને લાઈક કરી દેવાનો છે અને ચેનલ પર નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાનું. તો ચાલો આપણે મોબાઈલથી જ તે ઇન્ટ્રો કેવી રીતે બનાવો એ શીખવી. તો ચાલો વિડીયોને શરૂ કરવી. તો એ ઇન્ટ્રો બનાવો તમે તમારો મોબાઈલ લો અને આ તમને હું જે બતાવીશ ત્યાંથી તમે કોઈ પણ ઇન્ટ્રો ડાઉનલોડ એટલે કે બનાવી શકો છો. તમારો લોગ આવેલો. ઠીક છે? તમારે તમારો મોબાઈલ લેવાનો છે. મોબાઈલ લઈને તમારું જે ક્રોમ બ્રાઉઝર હોય ને એને ઓપન કરવાનું છે. તમારે ઓપન કરશો પછી તમારે સર્ચ કરવાનું છે. હું તમને જે કહું ને સર્ચ કરવાનું એ તમારે સર્ચ કરવાનું. ઠીક છે? તો તમારે સર્ચ બારમાં જવાનું છે. ત્યાં જઈને તમારે શું સર્ચ કરવાનું છે? તો તમારે અહીં સર્ચ કરવાનું છે ઇન્ટ્રો. આવી રીતે લખીને હું જે સર્ચ કરું છું એ તમારે સર્ચ કરવાનું છે કે ઇન્ટ્રો, પછી પાછળ લખી દેવાનું છે મેકર. આવી લખીને તમારે સર્ચ કરી દેવાનું છે. ઠીક છે? તો હું સર્ચ કરું છું. જેવું સર્ચ કરી છે તમારે સામે આવી ઘણી વેબસાઇટો આવી જાય કે તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો અથવા તો બનાવી શકો છો. પરંતુ હું તમને આ જે પહેલી વેબસાઇટ છે ને તમારે એની ઉપર જ ક્લિક કરવાનું છે. તો એની ઉપર હું ક્લિક કરું છું. એની ઉપર ક્લિક કરશો એ તમે જોઈ શકો છો કે આવું ઇન્ટરફેસ તમારી સામે આવશે. તો આ જે વેબસાઇટ છે ને ત્યાંથી તમે કોઈ પણ ઇન્ટ્રો બનાવી શકો છો. તો જોઈ શકો છો ગેમિંગનો ઇન્ટ્રો બનાવો તો બનાવી શકો છો, ન્યૂઝનો બનાવી શકો છો, 3Dમાં બનાવી શકો છો, અથવા તો ફાયર, લોગો, હોરર, આ બધા તમે બનાવી શકો છો. ઠીક છે? તો જોઈ શકો છો ટેકનોલોજી અથવા ટેક્સ્ટથી ને તે એની પછી નીચે સ્ક્રોલ કરશો તો આ બધા ઇન્ટ્રો છે. જોઈ શકો છો તમે નીચે સ્ક્રોલ કરતા જાય છો તમે એટલે તમારા સામે ઘણા બધા ઓપ્શન આવશે ઇન્ટ્રો બનાવવાના. ઠીક છે? તો તમારે ખાલી ઇન્ટ્રો બનાવો ને તો હું તમને એ શીખવાડ કે કઈ રીતે અમારે ખાલી ઇન્ટ્રો બનાવવાનો છે. ઠીક છે? તો એક્ઝામ્પલ તરીકે તમે આપણે આ ઇન્ટ્રો બનાવી. ઠીક છે? તો તમને અહીંયા પ્રિવ્યૂ કરીને પણ જોવો કે કેવી રીતનું આવશે. તો અહીં તમે પ્રિવ્યૂ પણ કરી શકો છો. જોઈ શકો છો કે આવી રીતનો એક ઇન્ટ્રો આવશે, કે આવી રીતનું જોવા મળશે તમને. આગળ તમે બનાવશો એટલે ઇન્ટ્રો મેકરની જગ્યાએ તમારું યુટ્યુબનું નામ આવશે અથવા તમારું નામ આવશે. ઠીક છે? તો આને બનાવો કઈ રીતે? તમારે કસ્ટમાઇઝ એવો ઓપ્શન દેખાતો હશે. ઠીક છે? તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો ને તમને આવું ઇન્ટરફેસ જોવા મળશે તમારી સામે. જોઈ શકો છો ઇન્ટ્રો આવી ગયો છે. પછી તમે પ્લે કરીને જોશો તો કંઈક આ રીતનું છે. તો જોઈ શકો છો ઇન્ટ્રો મેકર એ રીતનું લખેલું આવે છે. ઠીક છે? પછી અહીંયા જોઈ શકો છો કે એક ટેક્સ આવશે આમાં અને ઇમેજ 0 ઇમેજની આ ટેક્સ વાળો છે. ઠીક છે? તમારે કસ્ટમાઇઝ ધીસ વિડીયો એના ઉપર ક્લિક કરવાનું છે તમારે બનાવવા માટે. ઠીક છે? તો હું અહીંયા કસ્ટમાઇઝ ધીસ વિડીયો એની ઉપર ક્લિક કરું છું. તો એની ઉપર ક્લિક કરું છું. એની ઉપર ક્લિક કરી તમે જોઈ શકો કે આ રીતનું તમારી સામે ઓપ્શન આવશે કે ઇન્ટ્રો મેકર. એની જગ્યાએ તમારું યુટ્યુબનું નામ અથવા તો તમારું નામ તમે લગાવી શકો છો. ઠીક છે? તો ઇન્ટ્રો મેકરની જગ્યાએ હું મારું નામ છે, મારું ચેનલનું નામ છે ને એ લખું છું. હું અહીં લખું છું નીત ટેક ગુજરાતી. ઠીક છે? તો લખીને તમને અહીં ઓપ્શન દેખાતો છે નેક્સ્ટ સ્ટેપ. તો એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે જોઈ શકો છો યુઝ ઓડિયો. આ ઇન્ટ્રોમાં જે ઓડિયો છે એ પણ તમારે લગાવો તો એ રાખી શકો, અથવા તમારે કંઈક બીજો લગાવો તો એ પણ લગાવી શકો. ઠીક છે? પછી તમને સબમિટ કસ્ટમાઇઝેશન એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પછી અહીં જોઈ શકો છો કે ફૂલ HD વિથ નો વોટરમાર્ક. વોટરમાર્ક આ તમે આ જે ઇન્ટ્રો બનાવશો એમાં વોટરમાર્ક નહીં આવે અને પ્રોસેસિંગ ચાલુ થઈ ગયું છે કે આ ઇન્ટ્રો મેકરની જગ્યાએ તમારું જે યુટ્યુબનું નામ છે એ આવી જવાનું છે. ઠીક છે? તો અહીં કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ શકો છો થોડુંક વેઇટ કરીને. તો જોઈ શકો છો કે ઇન્ટ્રો મેકરની જગ્યાએ મારું નામ આવી ગયું છે નીત ટેક ગુજરાતી. તો આ પ્લે કરીને હું તમને બતાવું છું. ઠીક છે? નેટ સ્લો છે એના માટે થોડુંક ચોટે છે એના માટે સોરી. તો જોઈ શકો છો કે આ રીતનો એક ઇન્ટ્રો બનીને તૈયાર થઈ ગયો છે. તો જોઈ શકો છો હું આ પ્લે કરું છું એટલા માટે થોડુંક ચોટે છે. તો અહીંથી તમે કોઈ પણ ઇન્ટ્રો બનાવી શકો છો, ના કે ખાલી આ તે. અને તમે ડાઉનલોડ કરો તો આ ડાઉનલોડ ઓપ્શન છે, અથવા તો એની ઉપર ક્લિક કર્યા રાખશો કે વિડીયો ઉપર તો પણ આ ડાઉનલોડ થવાનું શરૂ થઈ જશે. તો એની ઉપર જોઈ શકો છો કે આ ડાઉનલોડ થવાનું શરૂ થઈ ગયું છે અને એ તે ફૂલ એચડીમાં. ઠીક છે? હું આ તમને ડિટેલમાં જઈને બતાવું કે કેટલા MBમાં, ખાલી બસ થોડાક MBમાં ફૂલ HDમાં ડાઉનલોડ થશે. જોઈ શકો છો 4.16 MBમાં એ પણ ફૂલ HDમાં ડાઉનલોડ થવાનું શરૂ થઈ ગયું છે. તો આ વેબસાઇટથી તમે છે ને આ રીતે તમારી ઇન્ટ્રો બનાવો તો તમે આ વેબસાઇટથી બનાવી શકો છો. તો આઈ હોપ કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા વિડીયો છે ને તમને આ ચેનલમાં મળતા રહેશે. ઓકે? તો બાય બાય.
searching for greatness in a sea of the dying and shameless. A sea of the aimless. I don't wanna be one of the nameless. I'ma wake up with the mindset that one day I'm gonna make it, and I don't think I'll be fine if I don't break my limitations.